अस्सलामु अलैकुम। पाठ 9, राष्ट्रीय आवक। प्रस्तावना। राष्ट्रीय आवक ए समग्र लक्षी अर्थशास्त्रनो एक महत्वनो ख्याल छे। देशनी राष्ट्रीय आवक ए अर्थतंत्रनी कामगीरीनो सर्वयू छे अने कोई पण आर्थिक समृद्धिनो मापदंड गणाय छे। कोण तो राष्ट्रीय आवक। सामान्य रीते कोई पण देश में वर्ष दरमियान पोतानी मूड़ी अने श्रम थी कुदरती संपत्तिनो उपयोग करीने अंतिम वस्तुओं अने सेवाओनो उत्पादन थाय तेना बजार मूल्य ने राष्ट्रीय आवक कहे छे। तो अहीं राष्ट्रीय आवकनी व्याख्या पण आपी दीधी छे। कोई पण देश में एटले गमे ते देश होय ते एनामां वर्ष दरमियान एटले के आखा वर्षनी अंदर पोतानी मूड़ी अने श्रमथी एटले के पोताना देशनी मूड़ी अने पोताना देशना श्रमिकोथी कुदरती संपत्तिनो उपयोग करीने कुदरती संपत्ति एटले के जे कुदरत द्वारा आपणने संपत्ति प्राप्त थाय छे ते जेम के झाड़ छे खनिज तेल छे अने गमे ती कुदरती संपत्ति माथी जे वस्तुओनु आपणे उत्पादन करीए छे ते उपयोग करीने अंतिम वस्तुओ अने सेवाओनु उत्पादन थाय। संपत्तिनो उपयोग करीने जे पण वस्तु अने सेवाओनु उत्पादन थाय तेना बजार मूल्यने बजार मूल्य एटले के बजारमां तेनो वेचाण थाय छे ते बजार मूल्यने राष्ट्रीय आवक कहे छे। एटले के वस्तुनो वेचाण थाय अने जे मूल्य नक्की करवामां आवे ते राष्ट्रीय आवक छे। एटले के एनामांथी जे मूड़ी अने श्रमथी अने कुदरती संपत्तिनो उपयोग करीने जे वस्तु अने सेवाओनु उत्पादन थाय अने तेना उपरथी जे बजार मूल्य निकले छे तेने राष्ट्रीय आवक कहे छे। GNP, NNP, GDP अने NDP वगैरे राष्ट्रीय आवकना महत्वना ख्यालो छे। GNP, NNP, GDP अने NDP आपणे धोरण 10 अंदर अभ्यास करी गया छे। बे देशनी आर्थिक सरखामणी करवा आ ख्यालो उपयोगी बने छे। बे देशनी आर्थिक सरखामणी एटले के एक देशनी बीजा देश साथे आर्थिक सरखामणी करवी होय तो कौन महत्वनो छे तो GNP, NNP, GDP अने NDP। राष्ट्रीय आवकनो अर्थ। सामान्य अर्थ शुं छे तो वर्ष दरमियान देशमां खेती आखा वर्षनी वात करवामां आवी छे के आखा वर्ष दरमियान देशमां खेती उद्योग अने सेवामां क्षेत्रमां कुल जे उत्पादन थाय तेनुं नाणाकीय मूल्य एटले राष्ट्रीय आवक। वर्ष दरमियान एटले के आखा वर्षमां देशमां एटले के आपणा देशनी अंदर खेती द्वारा उद्योग द्वारा अने सेवा क्षेत्रमां कुल जे उत्पादन थाय आ त्रणेमांथी जे पण कुल उत्पादन थाय तेनुं नाणाकीय मूल्य એને નાણાં દ્વારા માપવામાં આવે છે તે મૂલ્ય એટલે કે રાષ્ટ્રીય આવક। પ્રોફેસર આલ્ફ્રેડ માર્શલ રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા ઉત્પાદનલક્ષી રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા આ રીતે આપે છે। વર્ષ દરમિયાન અહીંયા પણ આખા વર્ષની વાત થઈ છે કેમ કે રાષ્ટ્રીય આવકને આખા વર્ષમાં ગણવામાં આવે છે। वर्ष दरमियान मूड़ी अने श्रमनो कुदरती संपत्ति साथे मूड़ी अने श्रम श्रम एटले के जे व्यक्तिओ द्वारा करवामां आवती होय ते श्रम ए बेनो कुदरती संपत्ति साथे सहयोग थवाथी जे भौतिक अने अभौतिक वस्तुओनुं चोख्खुं उत्पादन थाय तेने राष्ट्रीय आवक कहे छे। प्रोफेसर आल्फ्रेड मार्शलना मते वस्तु अने सेवाना
ચોખ્ખા ઉત્પાદન ઉપર આધારિત હોવાથી ઉત્પાદનલક્ષી ગણાય છે. અહીંયા ચોખ્ખા ઉત્પાદનને મહત્ત્વ આપવામાં આવ્યું છે. ભૌતિક અને અભૌતિક વસ્તુઓનું ચોખ્ખું ઉત્પાદન એટલે કે કુદરતી સંપત્તિ સાથે સહયોગ થવાથી એટલે કે એનો સપોર્ટ થવાથી જે ભૌતિક એટલે કે આપણે એને જોઈ શકીએ છીએ અને અભૌતિક એટલે જેને આપણે સ્પર્શ નથી કરી શકતા અનુભવી શકીએ છીએ તેવી વસ્તુઓનું ઉત્પાદન. ઇરવિંગ ફિશરના મતે વપરાશલક્ષી વ્યાખ્યા છે તો વર્ષ દરમિયાન અહીંયા પણ આખા વર્ષની વાત કરવામાં આવી છે. વર્ષ દરમિયાન દેશના નાગરિકોએ જેટલા પ્રમાણમાં વસ્તુઓ અને સેવાઓની પ્રત્યક્ષ વપરાશ કરી, હવે અહીંયા વર્ષ દરમિયાન એટલે આખા વર્ષ દરમિયાન દેશના નાગરિકો એટલે કે જે દેશના નાગરિકો છે ભારત દેશના તે લોકોએ જેટલા પ્રમાણમાં એટલે કે જેટલું પણ ઉપયોગ કર્યું હોય તે પ્રમાણમાં વસ્તુઓ અને સેવાઓની, વસ્તુઓ પણ છે અને સેવાઓ પણ છે, જેમ કે બેન્કિંગ સેવા, ડાક્ટરી સેવા, શિક્ષણ સેવા, વાહન વ્યવહારની જેટલી પણ સેવાઓ છે તેનો પ્રત્યક્ષ વપરાશ કરી હોય તેના પ્રમાણે રાષ્ટ્રીય આવક કહે છે. એટલે કે આ બધેમાંથી જે આવક થાય તે રાષ્ટ્રીય આવક છે. વ્યાખ્યામાં ભૌતિક અને અભૌતિક વસ્તુ અને સેવાની વપરાશ ધ્યાનમાં લેવાતી હોવાથી તેની વ્યાખ્યા વપરાશલક્ષી ગણાય છે. વ્યાખ્યામાં શું જણાવ્યું છે તો ભૌતિક અને અભૌતિક કેટલીક સેવાઓ એવી હોય છે કે જેનો આપણે ખાલી ઉપયોગ કરી શકીએ છીએ પણ તેને સ્પર્શ નથી કરી શકતા. દાખલા તરીકે ડૉક્ટર પાસે તપાસ કરાવી આવીએ છીએ અથવા શિક્ષણ લઈએ છીએ તો શિક્ષણને આપણે અનુભવ કરીએ છીએ પણ તેને સ્પર્શ કરી શકતા નથી. તો તે સેવાની વપરાશ ધ્યાનમાં લેવાતી હોવાથી તેની વ્યાખ્યા વપરાશલક્ષી ગણાય છે. ત્યારબાદનો મુદ્દો છે એસી પીગુના મતે નાણાલક્ષી વ્યાખ્યા દર્શાવવામાં આવી છે. વિદેશી આવક સહિતની, વિદેશી એટલે કે ભારત દેશ સિવાયના દેશની આવક સહિતની સમાજની કુલ આવક કે જે નાણાંની મદદ વડે સરળતાથી આપી શકાય તે રાષ્ટ્રીય આવક છે. વિદેશી આવક પણ અહીં ગણી લેવામાં આવી છે. અગાઉ આપણે જોયું હતું કે ભારત દેશની અંદર જે કોઈ ઉત્પાદન કે થાય છે તે, પણ અહીંયા વિદેશી આવક સહિતની સમાજની કુલ આવક જે નાણાંની મદદ વડે એટલે કે જે આવક એ નાણાંની મદદ વડે સરળતાથી આપી શકાય તે રાષ્ટ્રીય આવક છે. કે વિદેશમાંથી પણ જે ભારતના લોકોની આવક થાય છે તેને પણ અહીં ગણી લેવામાં આવ્યું છે. રાષ્ટ્રીય આવક વસ્તુ અને સેવાઓનો એવો પ્રવાહ છે જેની ચૂકવણી નાણાં દ્વારા કરવામાં આવી હોય અથવા જેને નાણાંમાં સહેલાઈથી રજૂ કરી શકાય. વ્યાખ્યામાં નાણાંને વિશેષ મહત્ત્વ હોવાથી નાણાંલક્ષી વ્યાખ્યા કહેવાય. ઉપરોક્ત વ્યાખ્યાના કેટલાક તારણ અહીં આપવામાં આવ્યા છે. પહેલું તારણ છે, રાષ્ટ્રીય આવક એક વર્ષના સમયગાળામાં થયેલી આવકનું માપ છે. બીજો તારણ છે કે રાષ્ટ્રીય આવકમાં અંતિમ વસ્તુ અને સેવાના મૂલ્યને ધ્યાનમાં લેવાય છે. ત્રીજો તારણ છે, અંતિમ વસ્તુ અને સેવાનું નાણાકીય મૂલ્ય રાષ્ટ્રીય આવક છે. ચોથું તારણ છે, ઘસારો બાદ કરીએ એટલે કે વસ્તુનો વપરાશ થાય છે ત્યારબાદ જે યંત્રમાં ઘસારો આવે છે તે ઘસારો બાદ કરીને રાષ્ટ્રીય આવક ગણવામાં આવે છે. એટલે કોઈ પણ યંત્રનો ઉપયોગ કરીએ ત્યારે તેમાં ઘસારો આવે છે, ત્યારબાદ ઘસારામાં આપણે જેટલે પણ ખર્ચ કરીએ છીએ અને ખર્ચ બાદ જે આવક આવે છે જે ચોખ્ખી આવક છે તે રાષ્ટ્રીય આવક ગણાય છે. વસ્તુ અને સેવાનું ઉત્પાદન
અથવા વપરાશ થવો જોઈએ. તો આ વ્યાખ્યા પરથી 5 તારણ કાઢવામાં આવ્યા છે. ત્યારબાદનો મુદ્દો છે અલિપ્ત અર્થતંત્રમાં રાષ્ટ્રીય આવકનો ચક્રાકાર પ્રવાહ, જેમાં અર્થતંત્રના 2 પ્રકાર છે, અલિપ્ત અર્થતંત્ર અને ખુલ્લું અર્થતંત્ર. આ મુદ્દાનો અભ્યાસ આપણે કાલના તાસની અંદર કરશું. આજનો તાસ આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. આ મુદ્દો તમારી બાકી નોટબુકની અંદર નોંધી લેશો. અસલામ અલૈકુમ.